नमस्कार मित्रों, स्वागत है तमाम दोस्तों। आज आप आवनारी तमाम भर्ती में खूबज उपयोगी थाय तेवा गुजरातना सांस्कृतिक वारसाना एमसीक्यू प्रश्नों की चर्चा करवाना से। तो मित्रों विडियो ने पूरा जोवा माटे खास विनंती से अने तमारा अन्य मित्रों ने पण विडियो ने लिंक शेयर कर दीजिए, जेथी आवनारा तमाम भर्ती माटे आ उपयोगी थाय तमने प्रश्न। तो चलो आज ना आ विडियो की शुरुआत करिए। प्रथम प्रश्न प्रश्न से वृंदावन फिल्म स्टूडियो क्या आवेलो से? तो वृंदावन फिल्म स्टूडियो से जे उमरगाम में आवेलो। त्यार पछी वात करिए तो अमदावाद ने धोळियू शहर तरीके कोण ओळखाव्यु हतु? मित्रों अमदावाद ने धोळियू शहर तरीके कोणे ओळखाव्यु हतु? तो तेमा जवाब आवशे जहांगीर। तेना पछीनो प्रश्न छे गुजराती आख्यानो पिता कोण गणाय छे? तो मित्रों गुजराती आख्यानो पिता से आलण गणाय छे। कयो डूंगर दादा गोरखनी तपोभूमि तरीके ओळखाय छे? तो जवाब आवशे तीणोतर डूंगर छे। तीणोतर डूंगर छे दादा गोरखनाथनी तपोभूमि तरीके ओळखाय छे। जामनगरनो लखोटा महल क्या तळाव पर आवेलो छे? तो मित्रों लखोटा महल छे जे रणमल तळाव पर आवेलो छे। त्यार पछी वात करीए तो सरदार स्वराज आश्रम क्या आवेलो छे? सरदार स्वराज आश्रम छे जे बारडोली में आवेलो छे। मीरा दातारनो मथक क्या आवेलो छे? मीरा दातारनो स्थानक मित्रों मीरा दातारनो स्थानक छे जे उनावामां आवेलो छे। परीक्षित मजमूदार क्या क्षेत्र साथ संकळायेला छे? मित्रों परीक्षित मजमूदार से जे समाज सेवा साथ संकळायेला छे। गुप्त युग दरमियान गुजरात में क्या धर्म नो प्रसार थयो हतो? तो गुप्त युग दरमियान मित्रों वैष्णव धर्म नो प्रसार थयो हतो। जय जय गर्वे गुजरात दीपे अरुण प्रभात कोनी कृति से? तो जवाब आवशे मित्रों जय जय गर्वे गुजरात छे जे नर्मदनी कृति छे। गुजरात ने एकमात्र वर्ल्ड हेरिटेज साइट कई से? तो मित्रों सापानेर से। हाल तो करंट ने लगता अलग प्रश्न से, करंट में मित्रों वर्ल्ड हेरिटेज साइट अलग अलग थी से कारण कि वाव ने आ जूनो प्रश्न से। त्यार पछी बात करिए तो गुजरात में नक्षत्र चिक्का क्या मोगल बादशाह पाड़िया था? तो मित्रों जवाब आवशे तेमां जहांगीर। तेना पछीनो प्रश्न से क्यूँ स्थल गांधीजी साथ संकळायेल नथी? तो मित्रों अक्षरधाम से जे गांधीजी साथ संकळायेलुं नथी। कोसरब हदेकुंज अने गुजरात विद्यापीठ आ त्रणेय स्थळों से जे गांधीजी साथ संकळायेल छे, परंतु अक्षरधाम से जे गांधीजी साथ संकळायेलुं नथी। न्यूयॉर्क स्थित गांधीजीनुं बावलुं बनावनार गुजराती शिल्पी कोण हता? तो कांतिभाई पटेल। भारतना बिस्मार्क तरीके कोण ओळखाय छे? भारतना बिस्मार्क तरीके सरदार पटेल ओळखाय छे। त्यार पछीनो प्रश्न छे स्वर्णिम गुजरात उजवणीनो लोगो कोणे बनाव्यो छे? तो शैलेश मोदीए आ लोगो बनाव्यो छे। गुजरातना कया स्पर्धके हिमालय कार रेलीमां भाग लीधो हतो? मित्रो गुजरातना कया स्पर्धक छे जेने हिमालयन कार रेलीमां भाग लीधो हतो? तो भरत रतिलाल दवे। क्यूँ जोड़कू खोटू से? तो बधा ज जोड़का सांसा से। मित्रों सेफी टावर छे जे खंभातमां आवेलो छे। बमरियो कूवो छे जे अहमदाबादमां आवेलो छे। रणमल लाल चौकी से ईडर में आवेली से। तो बधा जवाब सासा से। क्यों शहर नु जमण वखणाय से? क्या शहर नु जमण वखणाय से? तो मित्रों सूरत नु जमण वखणाय से। तरणेतरना मंदिर नो जीर्णोद्धार करावनार कर्णसिंहजी क्याना वतनी हता? मित्रों तरणेतर नो जे मेळो भरे से त्यां मंदिर आवेलुं छे। तो मंदिर नो जीर्णोद्धार करावनार कर्णसिंहजी क्याना राजवी हता? तो लखतरना राजवी हता, लखतर। त्यार पछीनो प्रश्न छे 21 नंबरनो देशी राज्यना विलीकरण वखते सौ प्रथम वखत पोतानुं राज्य वल्लभभाई पटेलने शरणे धरनार श्री कृष्णकुमार सिंहजी क्यांना राजवी हता? मित्रों कृष्णकुमार सिंहजी जे भावनगरना राजवी हता। गुजरातमांथी भारत रत्न मेळवनार मित्रों गुजरातमांथी भारत रत्न मेळवनारमां कोनो समावेश थतो नथी? तो भारत रत्न मेळवनारमां गांधीजीनो समावेश थतो नथी। पछीनो प्रश्न छे पारसीओना अग्नि मंदिर ने शुं कहेवामां आवे छे? पारसीओना अग्नि मंदिर ने अगियारी कहेवामां आवे छे। सरसवणी गुजरातना क्या लोकसेवकनी जन्मभूमि छे? सरसवणी गुजरातना क्या लोकसेवकनी भूमि छे? तो मित्रों रविशंकर महाराजनी जन्मभूमि छे। त्यार पछीनो प्रश्न छे काळका शिखर क्या पर्वत पर आवेलू छे? तो मित्रों काळका शिखर छे जे गिरनार पर्वत पर आवेलू छे। खास याद रखजो काळका शिखर क्या आवेलू छे? तो गिरनार पर्वत पर आवेलू छे। सोमनाथमां संगम थती त्रण नदीओमां कोनो समावेश थतो नथी? मित्रों सोमनाथमां
हिरण कपिला અને સરસ્વતી ત્રણ નદીનો સંગમ થાય છે પરંતુ ઓજત નદીનો સંગમ થતો નથી આ ત્રણ નદીઓ છે હિરણ કપિલા અને સરસ્વતી ત્રણેય નદીઓનો સોમનાથમાં સંગમ થાય છે કયા મંદિરના મુખમાં કયા મંદિરના મુખ્ય બે દ્વારો સ્વર્ગદ્વાર અને મોક્ષદ્વાર તરીકે ઓળખાય છે તો મિત્રો દ્વારકા છે જ્યાં આ બે દ્વાર આવેલા છે સ્વર્ગદ્વાર અને મોક્ષદ્વાર બૌદ્ધ દેવી તારાની મૂર્તિ કયા પર્વત પર આવેલી છે બૌદ્ધ દેવી તારાની મૂર્તિ મિત્રો તારંગા પર્વત પર આવેલી છે તારા દેવીની મૂર્તિ તારંગા પર્વત પર આવેલી છે ખિસ્તી ધર્મધામ આરોગ્ય માતાનું મંદિર ક્યાં આવેલું છે ખિસ્તી ધર્મધામ આરોગ્ય માતાનું મંદિર છે જે પેટલાદમાં આવેલું છે ત્યાર પછી વાત કરીએ તો મિત્રો 23 નંબરનો પ્રશ્ન છે અણદા બાવાનો આશ્રમ ક્યાં આવેલો છે તો મિત્રો અણદા બાવાનો આશ્રમ છે જે જામનગરમાં આવેલો છે ત્યાર પછીનો પ્રશ્ન છે સોલા ભાગવત વિદ્યાપીઠની સ્થાપના કોણે કરી હતી તો શ્રી કૃષ્ણ શંકર શાસ્ત્રી કયું જોડકું ખોટું છે તો મિત્રો બધા જોડકા સાચા છે જેમ કે પાળિયાદ છે જે ઉનડ બાપુ છે પાળિયાદમાં પછી વીરપુર તો સંત જલારામ બાપા છે અને બગદાણા તો બજરંગદાસ બાપા છે તો મિત્રો અહીંયા સંતોના જોડકા પૂછવામાં આવ્યું છે તો તમામ જોડકા સાચા છે આ મિત્રો જોડકું યાદ રાખજો કે પાળિયાદ છે જે ઉનડ બાપુ યાદ રાખવાનું છે ત્યાર પછી વાત કરીએ તો વર્ષ 2009-10 નો દાસી જીવન એવોર્ડ કોને મળ્યો હતો તો વિઠ્ઠલરાય નથુરામ શ્રીમાળીને આ એવોર્ડ મળ્યો હતો 2009-10 નો વર્ષ 2009-10 નો સંત શ્રી કબીર દલિત સાહિત્ય એવોર્ડ કોને ફાળે જાય છે તો ભીખાભાઈ જાદવને ફાળે જાય છે ગુજરાત સરકારની જલ મંદિર યોજના સાને લગતી છે મિત્રો ખાસ યાદ રાખજો પ્રશ્ન કે જલ મંદિર યોજના સાને લગતી છે તો આપણે નીચે જવાબ જોઈએ કે વાવના પુનરુત્થાન માટે મિત્રો વાવના પુનરુત્થાન માટે આવડવા જે જલ મંદિર યોજના છે તે જરૂર છે જવાબ આવશે સી ત્યાર પછીનો પ્રશ્ન છે ગુજરાતના સોટે સરદારનું બિરુદ કોને પ્રાપ્ત થયું છે ગુજરાતના સોટે સરદાર તરીકે ડોક્ટર ચંદુલાલ દેસાઈ ઓળખાય છે વડનગરનો કિલ્લો કોણે બંધાવ્યો હતો વડનગરનો કિલ્લો મિત્રો કુમારપાળે બંધાવ્યો હતો સંસ્થા અને સંસ્થાનું કયું જોડકું ખોટું છે તો મિત્રો બધા જોડકા સાચા છે તો જોઈએ આપણે સી એન વિદ્યા વિહાર છે જે ઇન્દુબેન શેઠ સેવા તો કેલાબેન ભટ્ટ અને સદવિશાર પરિવાર તો હરિભાઈ પંચાલ કયું જોડકું સાચું છે તો મિત્રો ડભોઈનો કિલ્લો છે જે છોલા દેવી તો આ જોડકું ખોટું છે કયું જોડકું ખોટું છે એવું પૂછવામાં આવ્યું છે મિત્રો તો ડભોઈનો કિલ્લો છે જે છોલા દેવી આ જોડકું ખોટું છે બાકીના ત્રણ જોડકા છે જે સાચા છે જેમ કે કુંભારિયાના દેરા તો કે વિમલ મંત્રી દ્વારા બનાવવામાં આવ્યો હતો રુદ્ર મહાલય મૂળરાજ સોલંકી દ્વારા બનાવવામાં આવ્યો હતો ભદ્રનો કિલ્લો છે જે અહેમદ શાહ દ્વારા બનાવવામાં આવ્યો હતો પછીનો પ્રશ્ન છે ગુજરાતનું સૌથી પ્રાચીન તોરણ કયું છે ક્યાં આવેલું છે મિત્રો ગુજરાતનું સૌથી પ્રાચીન તોરણ છે જે શામળાજીના એક મંદિરમાં આવેલું છે જવાબ આવશે બી ગુજરાતનું સૌથી પ્રાચીન હયાતનગર કયું છે મિત્રો ખૂબ મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે ગુજરાતનું સૌથી પ્રાચીન હયાતનગર તો કે વડનગર છે આઝામ સરાય ક્યાં આવેલ છે આઝામ સરાય છે જે અમદાવાદમાં આવેલ છે પર્ણાશા કઈ નદીનું પ્રાચીન નામ છે મિત્રો પર્ણાશા જે બનાસ નદીનું પ્રાચીન નામ છે પર્ણાશા કયું જોડકું ખોટું છે તો જ્ઞાનનો વડલો પંડિત સુખલાલ છે મિત્રો જ્ઞાનનો વડલો તરીકે કોણ ઓળખાય છે તો મને જરૂરથી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો કે જ્ઞાનનો વડલો તરીકે પંડિત સુખલાલજી ઓળખાતા નથી પરંતુ જ્ઞાનનો વડલો તરીકે બીજા એક કવિ ઓળખાય છે જે તમે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરજો ત્યાર પછી વાત કરીએ તો ગુજરાતનું પ્રાચીન નામ શું હતું મિત્રો ગુજરાતનું પ્રાચીન નામ ઉપરના બધા જવાબ હશે જેમ કે એ આપણે આનંદપુર હતું વડનગરનું પ્રાચીન નામ ચમત્કારપુર તરીકે પણ ઓળખાતું હતું અને આનંદપુર તરીકે પણ વડનગર ઓળખાતું હતું તો વડનગરના આ ત્રણેય નામો છે તો ઉપરના બધા જવાબ હશે ત્યાર પછી પ્રશ્નની વાત કરીએ કયું જોડકું ખોટું છે તો ખેડા છે તીર્થસ્થળ આ જોડકું ખોટું છે ખેડામાં તીર્થસ્થળ છે એ નથી આવેલું ભૃગુને ભૃગુકુશ કહેવાતું હતું તારંગાને તારણદુર્ગ કહેવાતું હતું પાલિતાણાને પાદલુપ્ત કહેવાતું હતું ખેડાને મિત્ર ખેડક તરીકે ઓળખવામાં આવતું હતું અહીંયા તીર્થસ્થળ છે તે તીર્થસ્થળ ન આવે ઠાગા નૃત્ય કયા લોકોનું છે મિત્રો ઠાગા નૃત્ય છે જે ઠાકોર નૃત્ય ઠાકોરોનું નૃત્ય છે ઢોલોરાણો કયા પંથકનું નૃત્ય છે ઢોલોરાણો છે જે ગોહિલવાડનું નૃત્ય છે ત્યાર પછીનો પ્રશ્ન કયું આદિવાસી નૃત્ય નથી તો મિત્રો મેરાયો છે જે આદિવાસી નૃત્ય નથી બાકીના છે જે આદિવાસી નૃત્ય છે આલેણી હાલેણી જે આદિવાસી નૃત્ય છે સાળો પણ આદિવાસી નૃત્ય છે અને તુર છે પણ તે આદિવાસી નૃત્ય છે ત્યાર પછી નીચેનો પ્રશ્ન છે મિત્રો 50 નંબરો ગુજરાતમાં ભીતચિત્રોને પ્રકાશમાં લાવનાર વખતસિંહ ઠાકોર ક્યાંના વતની હતા મિત્રો ગુજરાતમાં ભીતચિત્રોને પ્રકાશમાં લાવનાર વખતસિંહજી ઠાકોર છે જે ભાવનગરના વતની હતા ખાસ યાદ રાખજો પ્રશ્ન પૂછાય એવો છે ચિત્રકાર એક વખત પૂછાતો હોય છે દરેક વખતે દરેક પરીક્ષામાં ચિત્રકાર પૂછાવવાનો ટ્રેન્ડ રહ્યો છે તો ચિત્રકાર છે જે ભાવનગરના
ત્યાર પછીનો પ્રશ્ન છે મરસી લોકનૃત્ય કઈ જાતિનું લોકનૃત્ય છે તો મરસી છે જે તુરી બહેનોનું લોકનૃત્ય છે ભારતમાં સૌપ્રથમ અખિલ હિન્દ સંગીત પરિષદ ક્યાં ભરાઈ હતી તો મિત્રો અખિલ હિન્દ પરિષદ જે વડોદરામાં ભરાઈ હતી નિશેનામાંથી લોકગાયક કોણ છે તો દિવાળીબેન ભીલ છે જે લોકગાયક છે ગુજરાતમાં પ્રથમ રેડિયો કેન્દ્ર ક્યારે સ્થપાયું હતું ગુજરાતમાં મિત્રો સૌપ્રથમ રેડિયો કેન્દ્ર 1927 માં સ્થપાયું હતું સુંદર ભરત ભરેલી સ્ત્રીઓ કયા મેળાની વિશેષતા છે મિત્રો સુંદર ભરત ભરેલી સ્ત્રીઓ સોરી મિત્રો સુંદર ભરત ભરેલી સ્ત્રીઓ કયા મેળાની વિશેષતા છે સોરી મિત્રો થોડી બોલવા મિસ્ટેક થઈ શકે કેમ કે સુંદર ભરત ભરેલી સ્ત્રીઓ કયા મેળાની વિશેષતા છે તો મિત્રો તરણેતરમાં સુંદર ભરત ભરેલી સ્ત્રીઓ વખણાતી હોય છે ત્યાર પછી કલમ કસડી અને પસડી શબ્દો કઈ જાતિ સાથે સંકળાયેલા છે કલમ કસડી અને પસડી જે નાગર જ્ઞાતિ સાથે સંકળાયેલા શબ્દો છે 18 લોકોની વિશેષ વસ્તી કયા વિસ્તારમાં જોવા મળે છે તો મિત્રો 18 લોકોની વિશેષ વસ્તી છે જે નળકાંઠા વિસ્તારમાં જોવા મળે છે સૌરાષ્ટ્રની કઈ જાતિ મોતીકામ માટે જાણીતી છે તો સૌરાષ્ટ્રની મિત્રો જે કાઠી લોકો છે જે મોતીકામ માટે ખૂબ જ પ્રખ્યાત છે હળપતિ આદિવાસીઓની સૌથી વધુ વસ્તી કયા જિલ્લામાં છે હળપતિ આદિવાસી છે જે સુરતમાં સૌથી વધારે વસ્તી છે નિશેનામાંથી કોણ ચિત્રકાર નથી તો પ્રાગજી ડોસા છે જે ચિત્રકાર નથી વૃંદાવન સોલંકી વાસુદેવ સ્માર્ત અને જયરામ પટેલ જે ત્રણેય ચિત્રકાર છે પરંતુ પ્રાગજી ડોસા છે જે ચિત્રકાર નથી ત્યાર પછી વાત કરીએ તો કચ્છના પંચ તીર્થ સ્થળોમાંથી કચ્છના જૈન પંચ તીર્થ સ્થળોમાં કોનો સમાવેશ થતો નથી તો મિત્રો માંડવી છે તેનો સમાવેશ થતો નથી જખો નલિયા સુથરી તેનો સમાવેશ થાય છે કનૈયાલાલ મુલચી કયા સ્થળને ગુજરાતની અસ્મિતાનું આધાર બિંદુ તરીકે ઓળખાવે છે તો મિત્રો પાટણ છે જેને આધાર બિંદુ તરીકે ઓળખાવે છે કનૈયાલાલ મુલચી એક જ શિલામાંથી કંડારાયેલું અજિતનાથ ભગવાનની સુંદર પ્રતિમા વાળું દેરાસર ક્યાં આવેલું છે તો તારંગામાં આવેલું છે એક જ શિલામાંથી કંડારાયેલું આ ભગવાન અજિતનાથનું સુંદર પ્રતિમા છે ત્યાર પછી વાત કરીએ તો લોથલ કયા જિલ્લામાં આવેલું છે તો લોથલ છે જે અમદાવાદ જિલ્લામાં આવેલું છે કયું જોડકું ખોટું છે તો કાર મ્યુઝિયમ વડોદરા મિત્રો કાર મ્યુઝિયમ વડોદરામાં આવેલું નથી આ જોડકું ખોટું છે બાટન મ્યુઝિયમ ભાવનગરમાં આવેલું છે સરદાર બાગ પેલેસ છે જે ભરૂચ ભુજમાં આવેલો છે મોહબ્બત મકબરો જૂનાગઢમાં આવેલો છે ત્યાર પછી 66 નંબરનો પ્રશ્ન છે યોગના કેટલા અંગો છે તો મિત્રો યોગના 8 અંગો છે કયા મહિનાની અમાવસ્યા દિવસો તરીકે ઉજવાય છે મિત્રો અમાવસ્યા છે દિવસો તરીકે ઉજવાય છે તો અષાઢ મહિનાની જે અમાવસ્યા હોય છે તે દિવસો તરીકે ઉજવાય છે ગોવર્ધન પૂજા કયા દિવસે કરવામાં આવે છે તો મિત્રો ગોવર્ધન પૂજા છે જે કાર્તક સુદ એકમના દિવસે કરવામાં આવે છે વાલ્મીકી રામાયણમાં કુલ કેટલા કાંડ હતા વાલ્મીકી રામાયણમાં કુલ 7 કાંડ હતા મહાભારતનું યુદ્ધ કયા યુગમાં લડાયું હતું મિત્રો મહાભારતનું યુદ્ધ છે જે દ્વાપર યુગમાં લડાયું હતું ત્યાર પછી નીચેનો પ્રશ્ન છે સત્યમેવ જયતે કયા ઉપનિષદમાંથી લેવામાં આવેલ છે સત્યમેવ જયતે છે જે મુંડક ઉપનિષદમાંથી લેવામાં આવેલું છે મિત્રો ગુજરાતના કયા સ્થળનું કિનખાબ વખણાય છે મિત્રો કિનખાબ તો રિદ્રોલ નારદીપુર અને ઉપેરા આ ઉપરના ત્રણેય સ્થળો છે ત્યાંનું કિનખાબ વખણાય છે એક પણ ટાંકા વિનાની રજાય સુરજની ઉદ્યોગ ક્યાં વિકસ્યો છે એક પણ ટાંકા વિનાની રજાય સુરજની ઉદ્યોગ જે ભરૂચમાં વિકસ્યો છે તલવારની મૂઠ માટે કયું સ્થળ જાણીતું છે તો તલવારની મૂઠ માટે મિત્રો જામનગર ખૂબ જ પ્રખ્યાત છે ગુજરાતમાં સૌપ્રથમ અંગ્રેજી શાળા ક્યાં શરૂ થઈ હતી તો ગુજરાતમાં સૌપ્રથમ સુરતમાં અંગ્રેજી શાળા શરૂ થઈ હતી ત્યાર પછીનો પ્રશ્ન છે ખૂબ જ મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે 77 નંબરનો પ્રશ્ન છે પ્રભાશંકર સોમપુરાનું નામ કયા ક્ષેત્ર માટે જાણીતું છે મિત્રો ખૂબ મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે કે પ્રભાશંકર સોમપુરા છે જેનું નામ કયા ક્ષેત્ર સાથે જાણીતું છે તો સ્થાપત્ય ક્ષેત્ર સાથે જાણીતું છે ગુર્જર રંગભૂમિના પિતા તરીકે કોણ ઓળખાય છે તો રણછોડભાઈ ઉદયરામ જસવંત ઠક્કરનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે તો નાટ્યશાસ્ત્ર હેમુ ગઢવી નાટ્યગૃહ ક્યાં આવેલું છે તો મિત્રો હેમુ ગઢવી નાટ્યગૃહ છે જે રાજકોટ જિલ્લામાં આવેલું છે પ્રખ્યાત સંગીતકાર બેજુ બાવરાનું વતન કયું સ્થળ છે મિત્રો બેજુ બાવરાનું વતન છે જે સાપાનેર છે ત્યાર પછીનો પ્રશ્ન છે 81 નંબરનો ઈસવીસન 1953માં બુડાપોસ્ટમાં યોજાયેલ વિશ્વ શાંતિ પરિષદમાં ભારતનું પ્રતિનિધિત્વ કરનાર સંગીતકાર કોણ હતા તો મિત્રો જવાબ આવશે પંડિત ઓમકારનાથ ઠાકુર કયું જોડકું ખોટું છે તો જવાબ આવશે મિત્રો જવાબ સી બાલકૃષ્ણ દોશી પત્રકાર તત્વ
ત્યાર પછીનો પ્રશ્ન છે બંછીલાલ વર્મા સકોરનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે તો મિત્રો બંછીલાલ વર્મા છે જે સકોર છે જે કાર્ટુનિસ્ટ તરીકે જાણીતા છે સંગીતાદિત્ય ગ્રંથની રચના કોણે કરી હતી સંગીતાદિત્ય મિત્રો આદિત્યરામ વ્યાસે આ ગ્રંથની રચના કરી હતી ગુજરાતમાં કળિયુગના ઋષિ તરીકે કોણ ઓળખાય છે ગુજરાતમાં કળિયુગના ઋષિ તરીકે રવિશંકર મહારાજ ઓળખાય છે વેદો તરફ પાછા વળવાનો નારો કોણે આપ્યો હતો મિત્રો ખૂબ મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે કે વેદો તરફ પાછા વળવાનો નારો દયાનંદ સરસ્વતી આપ્યો હતો કયું જોડકું ખોટું છે તો નીચેનું મિત્રો સી જવાબ છે ગાંધર્વ કીર્તન સંસ્થા આદિત્યરામ વ્યાસ આ જોડકું ખોટું છે ત્યાર પછી 88 નંબરનો પ્રશ્ન છે અમદાવાદની સ્કૂલ ઓફ ધ આર્કિટેક્ચર સ્થાપના કોણે કરી હતી અમદાવાદની સ્કૂલ ઓફ ધ આર્કિટેક્ચર મિત્રો બાલકૃષ્ણ દોશી દ્વારા સ્થાપના કરવામાં આવી હતી ઈસવીસન 1893માં શિકાગો ખાતે યોજાયેલ વિશ્વ ધર્મ પરિષદમાં જૈન ધર્મનું પ્રતિનિધિત્વ કોણે કર્યું હતું ખૂબ મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે દોસ્તો તો વીરચંદ રાઘવજી ગાંધી દ્વારા આ ધર્મ પરિષદનું પ્રતિનિધિત્વ કરવામાં આવ્યું હતું ઉત્તરાધ નૃત્ય મહોત્સવ ક્યાં ઉજવાય છે તો મોઢેરામાં ઉત્તરાધ મહોત્સવ ઉજવાય છે મિત્રો કયા નૃત્ય ગુજરાત સરકાર દ્વારા ઉજવવામાં આવે છે તેનો વિડીયો આપણે ઓલરેડી એક યુટ્યુબ ચેનલ મૂકવામાં આવેલો છે તો અમારી ચેનલમાંથી આ વિડીયો જોવા માટે ખાસ વિનંતી છે કે તમામ ગુજરાતના નૃત્યોનો વિડીયો મૂકવામાં આવેલો છે ત્યાર પછી વાત કરીએ તો જાણીતા સંગીતકાર બેલડી કલ્યાણજી આનંદજીનો જન્મ ક્યાં થયો હતો તો મિત્રો કલ્યાણજી છે જેનો જન્મ માંડવીમાં થયો હતો કયું જોડકું ખોટું છે તો નીચેનામાંથી જોડકું આપણે જોઈએ દુલાભાઈ આકાદ સુંગમ સંગીત સુંગમ સંગીત મિત્રો આ જોડકું જે જવાબ છે એ ખોટું છે કયું જોડકું ખોટું છે નીચેનામાંથી તો શેમુ દિવેટિયા ઓડિસી નૃત્ય મિત્રો શેમુ દિવેટિયા જે ઓડિસી નૃત્ય છે તે જવાબ ખોટો છે ત્યાર પછી 96 નંબરનો પ્રશ્ન છે ભારતીય સંગીતમાં નોટેશન પદ્ધતિ લાવનાર પ્રથમ સંગીતકાર કોણ હતા તો પ્રો મોલા બક્ષ જે હતા અમદાવાદમાં દર્પણ એકેડેમીની સ્થાપના કોણે કરી હતી તો મૃણાલાની સારાભાઈએ આ એકેડેમીની સ્થાપના કરી હતી ગુજરાતમાં કયા સ્થળે શક્તિપીઠ આવેલ નથી મિત્રો ગુજરાતનું કયું સ્થળ છે જ્યાં શક્તિપીઠ આવેલ નથી અંબાજીમાં શક્તિપીઠ છે પાવાગઢમાં શક્તિપીઠ છે અને બહુસરાજીમાં શક્તિપીઠ છે પરંતુ સોટીલામાં શક્તિપીઠ નથી ત્યાર પછીનો પ્રશ્ન છે સોનલ માનસિંહ કયા નૃત્ય સાથે જોડાયેલા છે તો મિત્રો જવાબ આવશે ઓડિસી તેના પછીનું છે કયું જોડકું ખોટું છે તો નંદન મહેતા સિતાર વાદક આ મિત્રો આ જોડકું ખોટું છે તેના પછીનું મિત્રો ત્રણ જોડકા છે જે સાંસા હોય છે એક જોડકું ખોટું છે ત્યાર પછી નીચેનું કયું જોડકું ખોટું છે તો ગીતા મંદિર તો નૃસિંહ દાસજી આ જોડકું ખોટું છે ત્યાર પછી આજના આ વિડીયોનો મિત્રો 100 નંબરમાં છેલ્લો પ્રશ્ન છે કયું જોડકું ખોટું છે તો ગુજરાતી ભાષાનો પરદેશી પ્રેમી તો કે ફારબસ સાહેબ તો મિત્રો અહીંયા ફારબસ સાહેબ જવાબ આવશે નહીં તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરજો કે ગુજરાતી ભાષાનો પરદેશી પ્રેમી તરીકે કયો કવિ ઓળખાય છે તો થેન્ક યુ મિત્રો આજના આ વિડીયોમાં 100 પ્રશ્નો તમને કેવા લાગ્યા વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો ટૂંક સમયમાં ભાગ 2 તરીકે આ ગુજરાતી સાહિત્ય સાંસ્કૃતિક વારસાને લગતા પ્રશ્નો આવી જશે જે તમારે તમને તમામ ભરતીમાં ખૂબ જ ઉપયોગી થશે તો મિત્રો થેન્ક યુ ધન્યવાદ જય હિન્દ